હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ રાયતા મરચા. આ મરચા બનાવવામાં બધી જ નાની નાની ટિપ્સ હું તમને આગળ વિડીયોમાં જણાવતી રહીશ. આ મરચાનું અથાણું બનાવીને તમે આખું વર્ષ ફ્રીજની બહાર સ્ટોર કરી શકશો અને તેનો કલર અને સ્વાદ આવો ને આવો જ રહેશે. તો ચલો મારી સાથે ચટપટા સ્વાદ અને આખું વર્ષ સારા રહે તેવા રાયતા મરચાની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી રાયતા મરચાં બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાંને મેં ધોઈને પછી કોટનના કપડાથી સારી રીતના કોરા કરી લીધા છે. મરચાંનું અથાણું બનાવવા માટે મરચાં હંમેશા કડક અને તાજા હોવા જોઈએ. આ રીતના મરચાંના ડીટીયા એકદમ લીલા હોય તે મરચાં તાજા હોય છે. મરચાં આવા તાજા હોય તો અથાણું લાંબા સમય સુધી ખરાબ નથી થતું. પહેલા આપણે મરચાંને સમારી લઈએ. તો મરચાંનો ડીટીયાનો ભાગ અલગ કરીને તમારી પસંદગી મુજબ નાના કે મોટા પીસ કરી શકો છો. વચ્ચેથી બીનો ભાગ અલગ કરી લઈશું. હું અહીંયા મરચાંના 8 ભાગ કરું છું. નાના પીસ હોય તો ખાવા ટાઈમે મરચાંનો બગાડ થતો નથી. તમે જોઈ શકો છો મરચાં અંદર પણ સરસ કડક છે. આ રીતના કડક અને ફ્રેશ મરચાં હશે તો અથાણું લાંબા સમય સુધી સારું જ રહે છે. તો આ રીતના બધા જ મરચાં સમારી લઈએ. બધા જ મરચાં સારી રીતના સમારી લીધા છે. હવે આથેલા મરચાં ફ્રીજની બહાર લાંબા સમય સુધી કડક અને તેજ કલર અને તેજ સ્વાદમાં રહે તે માટે આપણે મરચાંમાં મીઠું, હળદર અને લીંબુનો રસ મિક્સ કરીશું. મરચાંમાં 1 મોટી ચમચી મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને 1/2 લીંબુનો રસ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. મીઠું અને લીંબુનો રસ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હળદર એ એન્ટીફંગલનું કામ કરે છે. એટલે જ આપણે કેરીના અથાણામાં પણ પહેલા મીઠું હળદર મિક્સ કરીએ છીએ. પહેલા મેં ગોળ કેરી વગેરે ઘણા અથાણાની રેસીપી પણ મારી ચેનલ પર શેર કરેલ છે. વઢવાણી મરચાં, ગળિયા મરચાંની પણ રેસીપી શેર કરેલ છે. તે જ રીતના મરચાંમાં પણ મીઠું, હળદર અને લીંબુનો રસ 1 કલાક રાખવાથી મરચાંનું અથાણું પણ બિલકુલ ખરાબ નહીં થાય. હવે તેને આપણે ઢાંકીને 1 કલાક મીઠા, હળદર અને લીંબુમાં રહેવા દઈએ. 1 કલાક પછી તમે જોઈ શકો છો મીઠું, હળદર અને લીંબુ મરચાંમાં સરસ રીતના મિક્સ થઈ ગયા છે. હવે તેને ગરણામાં મરચાંને લઈ લઈએ એટલે વધારાનું પાણી નીતરી જશે. નિતારેલા મરચાંને આપણે કોટનના કપડા ઉપર સૂકવી દઈએ. આ રીતના મરચાંને ઊંધા સૂકવી દઈએ એટલે વધારાનું બધું જ પાણી સુકાઈ જાય એટલે આપણા મરચાં લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. મરચાંને આપણે પંખા નીચે કે તડકે નથી સૂકવવાના. બસ તેમાં રહેલ એક્સ્ટ્રા પાણી સુકાય ત્યાં સુધી સૂકવવાના છીએ. એટલે કે આપણે મરચાંનો મસાલો તૈયાર કરી લઈએ બસ ત્યાં સુધી જ સૂકવવાના છે. તો ચલો ફટાફટ મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મિક્સર જાર લેવાનું, તેમાં 4 ચમચી રાઈના કુરિયા લેવાના, સાથે 1 ચમચી મેથીના કુરિયા લઈશું. મેથીના કુરિયાથી આ મરચાંનો સ્વાદ બહુ સરસ આવશે. 1 ચમચી ધાણાના કુરિયા લઈશું. 1 ચમચી વરિયાળી લઈશું અને આ બધા જ મસાલાને આપણે અધકચરા પીસી લઈએ. બિલકુલ ફાઇન પાવડર નથી કરવાનો. બસ આવા અધકચરા પીસવાના છે.
પીસેલા કુરિયાને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. તેમાં 1 ચમચી અધકચરા વાટેલા મરી ઉમેરીને મિક્સ કરી દઈએ. પછી કુરિયાને આ રીતે વચ્ચે જગ્યા કરી લઈશું. હવે અડધી ચમચી હળદર પાવડર, થોડી હિંગ ઉમેરીશું. હિંગ વગરનું તો અથાણું અધૂરું કહેવાય, એટલે હિંગ તો ઉમેરજો જ. હવે એક વઘારિયામાં 4 મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમે ગમે તે તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ સારી રીતના ગરમ થાય પછી તેને થોડું ઠંડુ થવા દેવાનું. તમે કોઈ પણ અથાણું બનાવો તેમાં તેલ ફ્રેશ જ લેવાનું, દાજિયા તેલનો ઉપયોગ નહીં કરવાનો. તેલ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. રાઈના કુરિયા નાખું તો ધીરે ધીરે ફૂટે છે. હવે તૈયાર થયેલ તેલને હિંગ ઉપર ઉમેરીને તરત જ પ્લેટને ઢાંકી દઈએ, એટલે હિંગની સારી ફ્લેવર બધા જ મસાલામાં બેસી જાય. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આખા કિચનમાં મસાલાની સરસ મજાની સુગંધ આવે છે. બધું જ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. થોડું મીઠું આપણે આગળ મરચામાં પણ મિક્સ કરેલું, એટલે જોઈતા પૂરતું ઉમેરજો. સારી રીતના મિક્સ કરી લઈએ. આપણે લીંબુનો રસ આગળ ઉમેર્યો છે, એટલે લીંબુની ખટાશ સરસ મરચામાં બેસી ગઈ છે, એટલે અત્યારે લીંબુનો રસ ઉમેરવાની જરૂર નથી. મસાલો તૈયાર થઈ ગયો છે, ત્યાં આપણા મરચામાં રહેલું એક્સ્ટ્રા પાણી પણ શોષાઈ ગયું છે. તમે જોઈ શકો છો મરચાં એકદમ સરસ કોરા થઈ ગયા છે. તો બધા જ મરચાંને તૈયાર કરેલા મસાલામાં મિક્સ કરી લઈએ. મરચાંને આ રીતે કોટનના કપડામાં સૂકવવાથી કોટનનું કપડું મરચાંમાં રહેલ બધું જ પાણી શોષી લે છે. હવે બધા જ મરચાંને મસાલામાં સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો મરચાં અને મસાલાથી સારી રીતના કોટ થઈ ગયું છે. તો આપણા એકદમ સરસ ચટપટા સ્વાદ સાથે મરચાં તૈયાર થઈ ગયા છે. આ મરચાંને તમે એકવાર બનાવીને 1 વર્ષ સુધી ફ્રીજની બહાર સ્ટોર કરી શકશો. બસ આવી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને તમે રાયતા મરચાં બનાવશો તો તમારા મરચાં પણ આવા ટેસ્ટફુલ જ બનશે. હવે તૈયાર કરેલા મરચાંને કાચની બરણીમાં ભરીશું. તો બરણીને મેં ધોઈને કોટનના કપડાથી સારી રીતના કોરી કરી લીધી છે. પછી જ તેમાં મરચાં ભરતા જવાનું અને હળવેકથી પ્રેસ કરતા જવાનું. બધા મરચાં ભરાઈ જાય પછી ઉપરથી તેલથી બુડબુડા કરી દેવાના. આ તેલને મેં ગરમ કરીને પછી ઠંડુ કરી લીધું છે. આ રીતના મરચાંને બુડબુડા કરી દઈશું, એટલે મરચાં લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. આ મરચાંને તમે અત્યારથી જ ખાવાના ઉપયોગમાં લઈ શકશો. તો મિત્રો, તમને આ મારા રાયતા મરચાંની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.